અંકલેશ્વર કોવિડ સ્પેશિયલ ESICU હોસ્પિટલે મેકમણી કંપનીએ બે વેન્ટિલેટર ડોનેટ કર્યા હતા. માટીવી દ્વારા આ અંગે 3 દિવસ પહેલા જ વેન્ટિલેટર અને સ્ટાફની સમસ્યા અંગે ઉજાગર કરી હતી. AIA દ્વારા મેકમણી કંપનીએ લેખિત રજૂઆત કરતા કંપની સ્વર સ્વીકારી ત્વરિત બે વેન્ટિલેટર ડોનેટ કર્યા હતા. જાગૃત નાગરિક સલીમ પટેલ દ્વારા પણ આ લેખિત રજૂઆત કરી હતી. અંકલેશ્વરમાં વધી રહેલા કોરોના દર્દીઓ વચ્ચે હવે પૂર્ણ હોસ્પિટલ ફૂલ થઈ રહી છે ત્યારે ભરૂચ વહીવટી તંત્ર 31 માર્ચથી શરૂ થયેલ સ્પેશિયલ ડિઝિનેટ કોવિડ હોસ્પિટલ EIC હોસ્પિટલ ખાતે માત્ર 2 વેન્ટિલેટર હતા તેમજ સ્ટાફની પણ અછત અંગેના અહેવાલ સ્થાનિક જાગૃત નાગરિક સલીમ પટેલના સહયોગથી મા ટીવી દ્વારા ઉજાગર કરવામાં આવ્યા હતા. જે બાદ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા આ સમસ્યાની ત્વરિત અસરથી લઈ ગત શનિવારના રોજ અંકલેશ્વરની મેઘમણી કંપનીને ગત શનિવારે વેન્ટિલેટરનું અનુદાન આપવાની અપીલ કરી હતી. જે અપીલ ત્વરિત અસરથી મેઘમણી ગ્રુપ દ્વારા સ્વીકારી હતી અને સોમવારના રોજ કંપની દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન હેઠળ EIAના સહયોગથી કોવિડ હોસ્પિટલ AIC હોસ્પિટલને દાન કર્યું હતું. આ પ્રસંગે EIAના પ્રમુખ રમેશ ગાભાણી તેમજ સભ્યો મેઘમણી કંપની અને અધિકારીઓ તેમજ EIC હોસ્પિટલના અધિકારીઓ તેમજ મેનેજમેન્ટની ટીમ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા એક શનિવારે ગયા શનિવારે એક પત્ર લખ્યો મેઘમણી ઓર્ગેનિક લિમિટેડને. એટલે ત્યાંથી મેં સાંજે 6:30 લેટર લખ્યો અને હવા 6:45 તો એમનો જવાબ આવી ગયો કે રમેશભાઈ 2 મશીન તમને મળશે અને રવિવારે ડિલિવરી કરશે. એટલે ગઈકાલે અહીં ડિલિવરી પણ આવી ગઈ અને આજે મેઘમણી ગ્રુપે આજે અંકલેશ્વર એસોસિએશન માનમાં અને કલેક્ટર સાહેબે પણ મને કહ્યું હતું કે કોઈ દાતાઓ કયો અને આ તાત્કાલિક મશીનો આવે. એટલે આ મશીન મેઘમણી ગ્રુપે આપ્યા છે બદલ મેઘમણી ગ્રુપનો ખૂબ ખૂબ અંકલેશ્વર એસ્ટેટ વતી આભાર માનું છું અને એમના ઓનર પ્રશાંતભાઈ પણ અહીંયા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.